એ બેન હામેણ હરખો મારો આ કદડો તમારો બધોય આ બાજુ આવે છે. બાજુ વાળી ડોહી બહુ વાયડીની છે. બેટા હામે ડોલ મૂકી તો ધંધુડા પાસે વાસણ ધોવાઈ જાય. હાલને અગસી સાફ કરી આવું, ધોવાઈ જાય. મારી હાટું તમે છત્રી લાવ્યા કે પછી ભૂલી ગયા? વરસાદ આવે એટલે તમારા બધાની ફરમાઈશું ચાલુ થઈ જાય. અરે રે મારી હાડી હજી હમણાં જ ફૂકવા નાખી હતી, પાછો આવી ગયો. મારે હું આખો દી કપડા જ ધોયા રાખવાના? એક તો લાઈટ વાળા કાપ મૂકે તાણ જ બધું થાય. અરે રે મારા મુંજાને લીલા કાચ જાડા થઈ ગયા છે. હમણાં પાણી થોડુંક કઠણ આવે છે. એ બેન ક્યારેક તો હાવણો મારો મચ્છર થાય ત્યાં સુધી પાણી હોય. કામ ચોર છે બધા પાડોશી. લીલ વળી જાય ને તોય નો. હવે તમારે ઘરમાં આવું છે કે બાર તણાઈ જવું છે? હાલને અંબાલાલ કાકાનો વિડીયો જોઈ લઉં. આટલો વરસાદ થાય તો બકાલું સસ્તું નથી થતું બોલો. બૂટ ભીના ત્યાં હવે ઘરે ભીનું કરશે. હજી હમણાં જ મેં પોતું માર્યું હતું. એ રેનકોટ લેતા જાવ તમરો, પાછા પલ્લી જાઓ. પાછા આવો ત્યારે ખાડા જોતા જાજો, ક્યાંક દાખલ ન કરવા પડે. છત્રી તો તમે મારા હાટું જ લીધી છે કેમ? આ વરસાદને કોણ આમંત્રણ આપતું હશે? આ છોકરા ઘડી કઈ ઘરમાં નથી રહેતા. છત માંથી પાણી ટકપકવા માંડ્યું છે. હવે આને કેટલુંક આવવું હોય છે. ચા ટાઢી થઈ ગઈ પણ એનું નાવાનું હજી પૈતું નથી. કાળું વાદળું આવે છે, હમણાં તૂટી પડવાનો છે. બારી બંધ કરો, વાસટ આવે છે. શિયાળામાં તો તમને બધાને પાણી ગરમ જવે, અત્યારે બધાય પલળો છો. વરસાદ આવે એટલે આખા ઘરનું પ્લાનિંગ ફરી જાય. એ તમે દિવાલ અડતા નહીં, દિવાલમાં ઝોંટ આવે છે. પપ્પા તમારે વરસાદ છે કે નહીં? હવે થોડીક છત્રી રિપેર કરાવી નાખો, એમાંય ટીપા પડે છે. ઘરમાં ટુવાલ રાખવાની જગ્યા નથી. બૂટ હુકાવા મૂક્યા, વરસાદે પાછા ધોઈ નાખ્યા. હવે કોઈ ભીના પગે ઘરમાં આવતા નહીં. હજી હુકાતું નથી. આ વાદળા થાકતા નહીં હોય. હવારનો વરસાદ ચાલુ છે. વરસાદ ચાલુ થાય એટલે બાયું નવરી જ ન પડે. મેળામાં જવું છે પણ મેકઅપ વિખાઈ જાય. હવે બસ કરો ઇન્દ્રદેવ. જો ભાઈ વરસાદ તો બહાનું છે, આ તો હાસ્યનો જમાવડો છે. હાલો હવે હું ઘર ભેગો થાવ. પાછો ટપ ટપ ચાલુ થવા માંડ્યો.